विद्यार्थी मित्रों श्री अने श्रीमती पीके कोटाला आर्ट्स कॉलेज पाटण में इतिहास विषय में सीसी 101 अने सी 101 में हूँ आपनु स्वागत करूँ छू। आपणे आगळना बे वीडियो जोया एमां इतिहास जाणवाना साधनों एमां साहित्यिक साधनों अने अभिलेखित साधनों अथवा अवशेषी साधनों की चर्चा करी थी। हवे आजे आपणे बीजो प्रश्न जोईए के हड़प्पा अने सिंधु खीण मोहनजोदड़ो अने एनी सामाजिक आर्थिक अने धार्मिक स्थिति आपणे जाणीए छीए के विद्यार्थी मित्रों भारतमां प्राचीन समय आर्यनो गणाय छे अने आर्यो आव्या त्यारथी भारतनो प्राचीन समय गणातो हतो, परंतु हवे एवुं रह्युं नथी। ભગવાનલાલ ઇન્દ્રજી, જ્હોન માર્શલ, રખાલદાસ બેનર્જી વગેરેએ સિંધુ નદીના કિનારે એક ટેકરો ખોદી કાઢ્યો અને એમાંથી એક આખી નગર સંસ્કૃતિના અવશેષો બહાર કાઢ્યા। તો આ નગર સંસ્કૃતિ એ લગભગ ઈસવીસન પૂર્વે 5000 વર્ષ જૂની છે। એટલે આપણે એમ કહી શકીએ વિદ્યાર્થી મિત્રો કે આપણો જે ઇતિહાસ છે પ્રાચીન સમયનો એ માત્ર આર્યો આવ્યા 2000 વર્ષ જૂનો નથી, આપણે તો 5000 વર્ષ જૂનો છે। અને એ હડપ્પા મોહેંજોદડોના સંસ્કૃતિના નગરોના અવશેષો ઉપરથી આપણને ખ્યાલ આવે છે, કારણ કે આ અહીંયાથી જે ખોદકામ થયું અને એ ખોદકામમાંથી જે જે અવશેષો મળ્યા એમાં મકાનો મળ્યા, એક માળના, બે માળના, પાકા રસ્તા, કાચા રસ્તા, લોકોનું જીવન, સુખમય જીવન, નગર સંસ્કૃતિ, આ આખી પદ્ધતિ, ત્યાંથી મળેલા અલંકારો, ત્યાંથી મળેલી મૂર્તિઓ, ત્યાંથી મળેલી નર્તકીઓ, ત્યાંથી ફેશન અને આભૂષણો, દરેકના મકાનોમાંથી મનોરંજનના સાધનો અથવા તો સૌંદર્ય પ્રસાધન સાધનો, એવું અનેક પ્રકારની ચીજ વસ્તુ આપણને પ્રાપ્ત થાય છે। એટલે આ સંસ્કૃતિ એક નગર સંસ્કૃતિ હતી અને નગર સંસ્કૃતિના કારણે એ દુનિયાના અને એશિયાના દેશોમાં વેપાર કરવા જતી હતી। એટલે અનેક એવા લોકો સાથે, અનેક એવી જૂની સંસ્કૃતિઓ સાથે જેવી કે ઇજિપ્ત, સીરિયા, બેબિલોન, ચીન, આ બધી સંસ્કૃતિઓ સાથેનો એનો નાતો હતો અને વેપાર કરવા દરિયામાં કે નદીમાં જતી હતી। કારણ કે સૌથી પહેલાં તો એ વખતનું મોટું સુખી હતું કે બારેમાસ નદીઓમાં પાણી રહેતા, એટલે નદી દ્વારા વહાણવટું થઈ શકતું, એટલે જુદા જુદા પ્રદેશોમાં વેપાર થઈ શકતો, આનંદ પ્રમોદના સાધનો પ્રાપ્ત થયા છે। આ સિવાય અનેક બીજી જુદી જુદી માહિતીઓ મળે છે, એટલે દુનિયાના દેશોમાં આ લોકો જતા હતા અને ત્યાંથી પુષ્કળ વસ્તુઓ લાવતા હતા। અને આ સિવાય ભારતમાં પણ આવા નાના મોટા ઉદ્યોગો જેમ કે હાથીદાંતના બનાવટના ચીજવસ્તુઓ, હાથીદાંતના સાધનો, હાથીદાંતના વાસણો, હાથીદાંતના અલંકારો, તાંબાના અલંકારો, કાંસાના અલંકારો, સોનાના અલંકારો, માટીના વાસણો, આવા અનેક પ્રકારની ચીજવસ્તુઓ એ લોકો દુનિયાના બજારમાં વેચતા અને ઘરે અહીંયા પોતાની સંસ્કૃતિમાં પણ બનાવતા, એટલે એક સુંદર એવી વસ્તુઓ આપણને ત્યાંથી પ્રાપ્ત થઈ છે। અને તમે જોઈ શકો છો કે જે સિમોલ છે એ મોટા ખાદવાળા એવા બળદનું, વૃષભનું, તો એના ઉપર લગાવતા, એટલે મોહેંજોદડો અને હડપ્પાના લોકો સુખી અને સમૃદ્ધ હતા, નગર સંસ્કૃતિમાં રહેતા હતા, એ વાત ચોક્કસ છે। તો હવે આપણે એની જુદી જુદી માહિતીઓ જેવી કે સામાજિક, આર્થિક, ધાર્મિક, રાજકીય એવી અલગ અલગ પ્રકારની માહિતી આપણને એ જોવાની અથવા તો જોવાની છે, સમજવાની છે। તો વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં તો સામાજિક સ્થિતિની વાત કરીએ તો અહીંના લોકો અલગ અલગ એવી ચાર જાતિઓમાં રહેતા હતા, જુદા જુદા લોકો અહીંયા વહેંચાયેલા હતા અને એમાં હડપ્પા, લોથલ, મોહેંજોદડો આ બધા જે લોકો હતા એ અહીંના લોકો વેપારી પ્રજા હતી, એટલે કંટ્રોલ્સ દ્વારા જેને કહીએ ને એ કેન્દ્રીય રીતે આખા વિશ્વની જે જ્ઞાતિઓ એમાંની એક જ્ઞાતિ એ અહીંયા હતી, એટલે અહીંના લોકો સુખી સમૃદ્ધ હતા એ વાત ચોક્કસ છે। કેમ કે એ અહીંની જે જાતિઓ હતી એ વિશ્વની જાતિઓ સાથેનો સંપર્ક ધરાવતી હતી, એટલે વેપારી પ્રજા હતી, મોહેંજોદડોના લોકો કે હડપ્પાના લોકો વેપારી લોકો હતા, એટલે એમના નગરો મોટા છે,
એટલે એમના મકાનો સારા છે, એટલે સંસ્કૃતિ સારી છે, એટલે સૌંદર્ય પ્રસાધન સાધનો છે, આરોગ્યમાં પણ એ ઉત્તમ છે. તો એવા અહીંના સમાજની વાત કરી તો સમાજની અંદર ચાર વર્ગો અસ્તિત્વ ધરાવતા હતા અને આ ચારેય વર્ગોની અંદર સૌથી પહેલાં વિદ્વાનોનો બનેલો એક વર્ગ હતો જે જ્ઞાન આપવાનું અથવા તો જ્ઞાન લેવાનું અને લોકોને સમજાવવાનું કામ કરતો હતો, એને આપણે ધર્મગુરુઓ પણ કહીએ, જ્યોતિષીઓ પણ હતા અને વૈદ્યો પણ હતા. તો આવો એક વર્ગ હતો અને આ વર્ગની અંદર એ વિદ્વાનો, ધર્મગુરુઓ, જ્યોતિષીઓ અને વૈદ્ય લોકોનું સ્થાન હતું. બીજો વર્ગ હતો સૈનિકોનો, જે સૈનિકો એ નગરની રક્ષણનું કામ કરતા હતા. એક નિમાયેલો વ્યક્તિ જેને નગરપતિ કહેવાય અથવા રાજા પણ કહેવાય એવા લોકોની સાથે એક વર્ગ કામ કરતો, એનું નામ હતું સૈનિકો. અને આ સૈનિકોનો વર્ગ એ સમગ્ર પ્રજાનું રક્ષણ કરવાનું કામ કરતો. ત્રીજો વર્ગ હતો વેપારીઓ અને કારીગરોનો. વેપારીઓ તો મેં તમને કહ્યું કે હાથી દાંતની વસ્તુ બનતી, સોનાની બનતી, તાંબાની બનતી, કાંસાની બનતી, જુદી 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 વસ્તુઓ આ લોકો બનાવતા હતા, છીપલાઓમાંથી બનાવતા હતા અને લોથલ જેવામાં તો પારાને પણ ઉપયોગ થતો હતો. એટલે જે વસ્તુ મોતી છે, મોતી બનાવવાનું જેને આપણે કહીએ ને, મોતી બનાવવાનું કામ પણ અહીંયા કારખાના હતા. એટલે મોહેંજોદડો અને હડપ્પાના લોકો સુખી અને સમૃદ્ધ હતા. એટલે સમાજની અંદર બે વર્ગો ખાસ મહત્ત્વનું સ્થાન ધરાવતા, એક હતો વેપારી વર્ગ અને બીજો હતો કારીગરનો બનેલો વર્ગ. અને આ કારીગરનો વર્ગ એ જુદી જુદી કામ કરતો, પ્રવૃત્તિઓ કરતો હતો. ચોથો વર્ગ હતો ખેડૂતો, મજૂરો અને માછીમારોનો. આ લોકો ખેડૂતો ખેતી કરતા, નદીના કિનારે મેં કહ્યું આગળ એ પ્રમાણે બારે માસ પાણી રહેતું, અને બારે માસ પાણી રહેતું એટલે ખેતી અને પશુપાલન એ એમનો મુખ્ય ધંધો હતો. તો ખેડૂતોનો એક વર્ગ હતો. બીજા કેટલાક લોકો ત્યાં મજૂરી પણ કરતા હતા, પશુપાલન પણ કરતા હતા અને માછીમાર લોકો એ માછલા પકડવા જતા અને માછલા પકડીને આવીને એનો પણ એ ધંધો કરતા. તો આવા ચાર વર્ગો હતા અને આ ચાર વર્ગોની અંદર એ લોકો જીવન જીવતા હતા, મસ્તથી રહેતા, નદીના કિનારે રહેતા અને પાકા એવા મકાનોમાં રહેતા. ખોરાક અને પોશાકની વાત કરીએ તો અહીંના લોકો નદીના કિનારે રહેતા હતા એટલે સ્વાભાવિક છે કે ખેતી થાય, અને બારે માસ પાણી હોય એટલે ખેતી થાય. ખેતીમાં ઘઉં, જવ, બાજરી, વટાણા, તલ થાય, અને પશુપાલન હોય એટલે દૂધ અને દૂધની બનાવટની ચીજવસ્તુઓનો ઉપયોગ કરતા, ફળ ફળાદીનો ઉપયોગ કરતા, જંગલી ફળ ફ્રૂટ પણ કરતા અને નદીના કિનારે ઉગતા એવા તરબૂચ, ખજૂર, નાળિયેર અને વગેરેનો પણ ઉપયોગ કરતા. કેટલાક લોકો માંસ પણ ખાતા હતા અને ઘેટા, બકરા, ગાય, ડુક્કર, ભૂન, માછલી અને એનો ઉપયોગ પણ કરતા હતા. એટલે અહીં પશુપાલન તો બહુ મોટા પાયે ચાલતું, એટલે પશુપાલન થાય, નદીમાંથી માછલા મળી રહે, ઘણી બધી માછલી પકડાય, આ ઉપરાંત ઘેટા બકરા પણ પાળતા એટલે પાલતુ પ્રાણીઓ પણ હતા, એટલે માંસનો પણ આ લોકો અહીં ખાવામાં ઉપયોગ કરતા હતા. કપડાની વાત કરીએ પોશાકની તો ઊનના જાડા કપડાં અને એ પાછા સિવ્યા વિનાના હતા. એટલે સ્ત્રીઓ એક વસ્ત્ર કમરથી નીચેના ભાગે અને એક વસ્ત્ર કમરથી ઉપરના ભાગે પહેરતી હતી, ધારણ કરતી હતી, અને પુરુષો પણ એક વસ્ત્ર કમરથી નીચેના ભાગે પહેરતા. કેટલાક પુરુષો બે વસ્ત્ર પણ પહેરતા હતા, કેટલીક સ્ત્રીઓ બે વસ્ત્ર પહેરતા અને માથે દુપટ્ટા જેવું કપડું ઓઢતા હતા અથવા પહેરતા હતા. આપ જોઈ શકો છો કે જે જે મૂર્તિઓ મળી છે એ મૂર્તિઓ તાંબાની છે, કાંસાની છે, અને એની અંદર એ મૂર્તિઓ અનેક પ્રકારની મૂર્તિઓમાં પુરુષો ને ખભા ઉપર એક શાલ જેવું ઓઢેલું છે અને સ્ત્રીઓએ પણ એક સુંદર એવું ઉપવસ્ત્ર ધારણ કરીને ખભા ઉપરથી ઓઢણી નીચે ઉતરી માથા ઉપર થઈને આવતી હોય એવું ચિત્ર આપણને આ મૂર્તિ પ્રાપ્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ખોરાક પોશાક એ આ સંસ્કૃતિની એક આગવી ઇમેજ ઊભી કરેલી હતી, કેમ કે કેટલા સુંદર એવા પોશાકો તમે જ્યારે જ્યારે મૂર્તિઓ જોશો ખોદકામમાંથી પ્રાપ્ત થઈ છે તો એમાં એના ઉપરના કપડાં ઉપરથી આપણને ખ્યાલ આવે કે આ લોકો કેટલા સમૃદ્ધ હશે. આભૂષણોની વાત કરીએ
તો ખોદકામ જે થયું એ મકાનોમાંથી ખોદકામમાંથી જુદી જુદી ચીજ વસ્તુઓ મળી છે અને એની અંદર આભૂષણોમાં ખાસ કરીને લગભગ સ્ત્રીઓ અને પુરુષોના સરખા એવા અલંકારો જેમ કે હાથે કંકણ, પગમાં કડું, ગળામાં હાર, કંઠહાર, કેડે કંદરો, આ બધા કોમન જે અલંકારો છે સ્ત્રીઓ પુરુષોના એ બધા મળી આવે છે. આ ઉપરાંત બંગડી, સ્ત્રીઓ બંગડી પહેરતી, બુટ્ટી પહેરતી, નાકમાં નથણી પહેરતી, બ્રેસલેટ ધારણ કરતી અને બાજુબંધ પણ પહેરતી, એનો પણ ઉલ્લેખ અહીંના મૂર્તિઓમાંથી પ્રાપ્ત થયો છે. અહીંયા જે જે મૂર્તિઓ મળી છે એ મૂર્તિઓની અંદર સ્ત્રીઓ એક નર્તકી હોય કે સ્ત્રી હોય, સુંદર એવી અપ્સરા હોય તો એ માથાના બાલને વળાવતી અને એને માથાના બાલને વળાઈ એના ઉપર પિન લગાવતી, એટલે હાથીદાંતના શંખની પીનો બનાવવામાં આવતી, કાંસાની પીનો બનાવવામાં આવતી, તાંબાની પીનો બનાવવામાં આવતી, હાથીદાંતની કાંસકીઓ પણ પ્રાપ્ત થઈ છે. ગરીબ લોકોના જે મકાનો છે એમાંથી માટીના, શંખના, તાંબાના અને હાડકાના પણ અલંકારો મળ્યા છે. એટલે નદીના કિનારે જે કંઈ માછલા છીપલા થતા હતા એના પણ અલંકારો બનાવવામાં આવતા હતા અને એ લોકો ગરીબ વર્ગના લોકો હતા એ પહેરતા. સોનાના, તાંબાના અને હાથીદાંતના અલંકારો કે મધ્યમ વર્ગ કે ઉચ્ચ વર્ગના લોકો ધારણ કરતા હતા. એટલે સામાજિક સ્થિતિની અંદર એકદમ સુંદર રીતે જો જોવા જઈએ તો આપણને એમ થાય કે અહીંની સ્ત્રીઓ હાલની સ્ત્રીઓ કરતાં વધારે શોખીન હતી. કેમ કે માથાના બાલને ઓળાવતી હતી અને સુંદર અંબોડામાં કે ચોટલામાં ધારણ કરતી હતી. એક હાથમાં હરીશો, બીજા હાથમાં હાથીદાંતનો કે સોનાનો કાંસકો હોય અને માથાને ઓળાવતી હોય એવા કેટલાક ચિત્રો આપણને મૂર્તિઓ અહીંથી પ્રાપ્ત થઈ છે. એટલે અહીંની સ્ત્રીઓ હાલની સ્ત્રીઓ કરતાં વધારે એ લગભગ ઉત્તમ હતી એમ કહી શકાય. મોજ શોખમાં, સૌંદર્ય પ્રસાધન સાધનોમાં અહીંની સ્ત્રીઓ એ અત્યારના કરતાં ઘણી બધી આગળ હતી. કેમ કે કંઈ ગૂંથણ કરતી, દેહને શૃંગાર આપતી, સુંદર વસ્ત્ર ધારણ કરતી, અભિરુચિ પ્રમાણે એ પોતે અલંકારો ધારણ કરતી. ખોદકામમાંથી કેટલીક વસ્તુઓ પ્રાપ્ત થઈ છે અને એમાં લાંબા બાલ ઓળાવતી હોય, હાથમાં હરીશો હોય, કાંસકો હોય અને એવું સુંદર ચિત્ર મૂર્તિ મળી છે. માથાની અંદર સિંદૂર લગાવતી હોય અને સિંદૂર ભરવાનું કામ, કેળમાં જુડો લટકાવવાનું કામ એ એનો મોજનો અને શોખનો વિષય હતો. ઓઠે લિપસ્ટિક અથવા લાલી લગાવતી, કારણ કે જે જે મકાનો ખોદકામ થયું એ મકાનોમાંથી અલંકારોને કેટલીક વસ્તુઓ મળી છે. નાની નાની દાબડીઓ મળી છે, અત્યારે તો માટીના રૂપમાં છે પણ કદાચ એવું બને કે લીલી લિપસ્ટિક હોય, લાલી હોય, કાજલ હોય અને કાં તો શરીરે લગાવવાના સુંદર એવા લેપ હોય તો એ બધી વસ્તુઓ અહીંથી મળી આવી છે. એટલે સુંદર આકારની વસ્તુઓ એમાંથી મળે છે. આ ઉપરાંત સોનાના ચીપિયા, હાથીદાંતના ચીપિયા બાલને ઓળાયા પછી અંદર ભરાવવા માટેના જે ચીપિયા છે એ ચીપિયા ભરાવતા હતા અને માથાના બાલને એક સુંદર આકાર આપતા હતા. ડ્રેસિંગ ટેબલો પણ અહીંયા કેટલાક મકાનોમાંથી પ્રાપ્ત થયા છે. એટલે આવા સુંદર ડ્રેસિંગ મકાનો વાળા તમે જોઈ શકો છો. અત્યારે મોટાભાગના લોકો બનાવડાવે છે તિજોરીઓ, પણ એ વખતે તો આવી તિજોરીઓ નહોતી. સીધું ડાયરેક્ટ ટેબલ છે અને ચીજવસ્તુઓ છે અને લેપના બધા છે, માટી થઈ ગયેલા છે. તો એવા કાજલ લગાવવાનું, સુરમો આંજવાનું, પુરુષો એ લાંબી દાઢી રાખતા હતા અને મૂછો મોટી રાખતા હતા. અલગ અલગ પ્રકારની દાઢી રાખવામાં આવતી હતી. આજે પણ મૂછો અને દાઢી રખાય છે અલગ અલગ. તમે વિચારો કે આજથી 5 થી 6 હજાર વર્ષ પહેલાં એ પુરુષો દાઢી બનાવતા અને અલગ અલગ એનો રૂપ આપતા, મૂછોને ઓળાવતા, તાજ દેતા. એટલે સૌંદર્ય પ્રસાધનમાં આ સંસ્કૃતિના લોકો શ્રેષ્ઠ હતા એમ આપણે ચોક્કસ કહી શકીએ. અહીંયા જે ખોદકામ થયું છે એ ખોદકામમાંથી રાચ રચેલું મળ્યું છે. રાચ રચેલું એટલે ફર્નિચર, અને ફર્નિચરમાં પહેલાં ટેબલ આવે અને ટેબલ પછી સમાધાની આવે, એટલે મીણબત્તી મૂકવાનું કે અજવાળા માટે દીવો મૂકવા માટેનું સ્ટેન્ડ. તો એવા ખોદકામમાંથી પ્રાપ્ત થયું છે. માટીના વાસણો, ધાતુના વાસણો,
આ ઉપરાંત કુંભારના ચાકડા એટલે એના ઉપર બનાવતા વાસણો અને એમાં માટીના લોટા, માટીના ગ્લાસ આકારના થાળી, વાટકા ટાઈપના એ સાદા રંગબેરંગી ચિત્ર કરેલા, ડ્રોઈંગ કરેલા, વેલો બનાવેલા એવા સુંદર એવા વાસણો અને રાચ રચેલું અહીંથી પ્રાપ્ત થયું છે. માટીના લાલ લોટા અને લાલ માટીના ગ્લાસ આકારના પવાલા પણ મળ્યા છે. રકાબીઓ, થાળીઓ, કપ આકારના વાસણો, ગાગર એટલે કે માટલું અને કુંજો પણ પ્રાપ્ત થયો છે. એક જગ્યાએથી જે કુંજો મોહેંજો દડો અને હડપ્પામાંથી પ્રાપ્ત થયો છે લોથલમાંથી, એ થોડોક તૂટવાથી એને પાછો સાંધ્યો છે અહીંના પુરાતત્વવાળા લોકોએ અને એને મૂકવાનો પ્રયત્ન કર્યો છે આખો. એટલે કુંડાઓ, વાટકાઓ, ચમચા અને લોટા એના પર સુંદર ડિઝાઇન અને ખાસ કરીને વેલા પાંદડા દોરવામાં આવેલા છે અને કથરોટ પણ મળ્યા છે માટીના. આ માટીના કથરોટમાં કદાચ એવું હશે કે લોટ બોટ વાંધતા હશે, અનાજ પાણી એમાં પલાળતા હશે અને એનો ઉપયોગ કરતા હશે. સારી એવી સાદડીઓ, હાથી દાંતની એવી ફૂલછાબડીઓ, માટીના તાંબાના અને શંખના દીવાઓ પ્રાપ્ત થયા છે. એટલે સૌંદર્ય પ્રસાધનમાં પણ અહીંના લોકો બહુ આગળ હતા, કેમ કે નગર સંસ્કૃતિ છે એ વાત દેખાય છે, ચોક્કસ છે. કેટલાક ચિત્રો વિત્રોની અંદર મેં પણ મૂકવાનો પ્રયત્ન કર્યો છે એ તમે વિદ્યાર્થી મિત્રો જોજો. હવે આનંદ પ્રમોદની વાત કરીએ તો અહીંની સંસ્કૃતિના લોકો, મોહેંજોદડો અને હડપ્પાના લોકોનો આનંદ પ્રમોદ બહુ જુદા જ પ્રકારનો હતો. એ લોકો સિસોટીઓ રાખતા, દોરીની કરામતથી વાંદરો ઉપર નીચે જતો હતો અને ઉપર નીચે જતો વાંદરો માટીની સિસોટીઓ એ અહીંના સંસ્કૃતિનું મોટું એક ઉત્પાદન હતું અને એક શ્રેષ્ઠ જેને કહેવાય ને આપણે ઉત્તમ પ્રકારનું નજરાણું. તમે જોજો કે જે મેળાઓ ભરાય છે આજે, આજે જ્યાં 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 મેળાઓ ભરાય છે ત્યાં માટીની સિસોટીઓ આવે છે, દીઠકા આકારની, કાચબા આકારની. એ સિંધુખીના સંસ્કૃતિ હડપ્પા મોહેંજોદડોમાંથી પ્રાપ્ત થયેલા અવશેષોમાંની એક છે અને એને જુદા આકાર આપી અને બનાવવામાં આવી છે. પછી એક સ્પ્રિંગવાળો વાંદરો આવે છે, સાયકલનો સળિયો હોય ટાયરનો અને સ્પ્રિંગ હોય એનો વાંદરો, તમે આમ પકડો એટલે ધીરે ધીરે નીચે જાય, પછી પાછું કરો એટલે ધીરે ધીરે નીચે ઉતરી જાય. તો એવી રીતે અહીંયા દોરીની કરામતથી ઉપર નીચે જતો વાંદરો, એ પણ માથું હલાવતો ડુકાવતો વાંદરો, જુદા જુદા પ્રાણીઓ, એની બળદ, બળદ ગાડા, માટીના રમકડા, માટીના પ્રાણીઓ, હાથી દાંત, હાથીના હાથી, ઊંટ, બળદ, ગેડા અને ગાડા, આ બનાવવાનું કામ અહીંના લોકો કરતા હતા. બાળકોને પણ બહુ સરસ રીતે આનંદ પ્રમોદ થાય એ માટે નાના નાના રમકડા બાળકો માટે બનાવવામાં આવતા હતા. લખોટીઓ પણ માટીની મળી છે, પાકા પાયે થયેલી, એટલે જુદા જુદા રમકડા પણ બાળકોના મનોરંજન માટે હતા. અહીંના લોકો એથી આગળ જઈએ તો મોટા લોકો દડાની રમત રમતા હતા, જેને આપણે જુદા કોઈ ગેડી દડો કહે છે અને આપણે અત્યારે જુદા જુદા કોઈ બેઝબોલ, ફૂટબોલ, અલગ અલગ, પણ એ વખતે દડાની રમત રમાતી હતી. શતરંજની રમત પણ રમાતી હતી, સોકટાબાજીની પણ રમત રમાતી હતી, કૂકડાઓને લડાવવામાં આવતા હતા, બળદોને દોડાવવામાં, સાઠમારી કરવામાં આવતી હતી પશુઓની, ગાડાઓને દોડાવવામાં આવતા હતા અને શિકાર કરવામાં જવામાં આવતો અને માછલા પકડાવવામાં આવતા હતા. એટલે મનોરંજન અલગ અલગ રીતે લોકો પ્રાપ્ત કરતા હતા. એટલે મનોરંજનના સાધનો એ આ સંસ્કૃતિએ બાળકોને પણ બાકી રાખ્યા નથી. પોતે પણ ખેલકૂદ કરતા હતા અથવા તો હોડકાઓમાં જતા અને નાવડાઓમાં બેસીને દૂર દૂર સુધી માછલા પકડવાનું કામ મનોરંજનનું કરતા, કૂકડા દોડાવતા, કૂકડાને લડાવતા, બળદોને દોડાવતા, ગાડાઓ ભગાવતા, એટલે આવી રીતે આનંદ પ્રમોદ મેળવતા હતા. એથી આગળ જઈએ તો જે હથિયારો અને આભૂષણોની વાત છે, અને હથિયારો અને શસ્ત્રો, તો ખેતીના હથિયારો અને ખેતીના હથિયારોની અંદર, ખેતીના સાધનોની અંદર જુદી જુદી વસ્તુઓનો ઉપયોગ થતો હતો. ફરસી, કટાર, ગદા, તલવાર, કુહાડી, છરી, ચપ્પુ અને સોળ કે ટાંકણીનો ઉપયોગ થતો હતો. જ્યારે હળ અને હળને ચોતરવા સાથેના કેટલાક જે પ્રાણીઓ હતા એનો પણ ઉપયોગ થતો હતો. હાથી દાંતના કેટલાક
અવશેષો મળ્યા છે, જેમાં કાંસકી છે, એથી આગળ હેરપિન છે, માથાની પિન છે, તાંબાના કાંસાની પિન છે, અને માછલા પકડવાનો કાંટો પણ હાથી દાંતના છે અને કાંસાનો પણ છે. એટલે વિદ્યાર્થી મિત્રો, એવું નહોતું કે માત્ર સંસ્કૃતિ હરીફરતી, પણ દરેક પ્રકારની સંસ્કૃતિ સાથેનો ઉત્પ્રોત એનો તાલ હતો, કેમ કે દુનિયાના દેશો સાથે એનો સંબંધ હતો, અગ્નિ એશિયાના રાષ્ટ્રો સાથેના એનો સંબંધ હતો, એ વખતની જૂની સંસ્કૃતિઓ સાથેનો સંબંધ હતો. અહીંના લોકોમાં સ્ત્રીનું સ્થાન ખૂબ જ ઊંચું હતું, કુટુંબમાં સ્ત્રીનું મહત્ત્વ આપવામાં આવતું હતું, કેટલીક ચોક્કસ જાતિઓ રહેતી હતી અને સ્ત્રીઓ મને એક પ્રકારની જેમ કહેવાય ને સારું સ્થાન મળે એ પ્રકારની ગણવામાં આવતી હતી. અહીંયા સ્ત્રીઓની બહુ જ મૂર્તિઓ મળી આવી છે, માથાના બાલ ઓળાવતી, શૃંગાર કરતી, લિપસ્ટિક લગાવતી, સૌંદર્ય પ્રસાધન સાધનો વાપરતી અથવા તો ફરતી, એવા અનેક પ્રકારની સ્ત્રીઓના અવશેષો આપણને પ્રાપ્ત થયા. એટલે સ્ત્રીઓનું સ્થાન સમાજમાં ઊંચું હતું એ વાત ચોક્કસ છે, કેમ કે અહીંયા પડદા પ્રથા નહોતી અને ખાસ કરીને બહુપતિત્વ પ્રથા પણ નહોતી, નગર સંસ્કૃતિ હતી. બાળ ઉછેર થતો, ગૃહકાર્ય પણ ઘરની સ્ત્રીઓ કામ કરતી, પશુપાલન પણ કરતી, એટલે એમનું પોતાનું કામ કરતું, એકંદરે અહીંની સંસ્કૃતિ માતૃપ્રધાન હતી. આ ઉપરાંત આર્થિક સ્થિતિની વાત કરીએ તો અહીંના લોકો, અમે તમને આગળ બી કહ્યું એ પ્રમાણે કે પુષ્કળ પ્રમાણમાં પાણી મળી રહેતું, અને પાણી મળી રહે એટલે વરસાદના કારણે પાણી આવે, અને પાણી આવે એટલે ખેતી થાય, ખેતી થાયની સાથે સાથે પશુપાલન થાય, અને ખેતીમાં આગળ જોયું એ પ્રમાણે ઘઉં, જવ, તલ, બાજરી, દરેક પ્રકારના કઠોળો વાવવામાં આવતા હતા, ફળ ફ્રૂટ લાવવામાં આવતું હતું, અને ડાંગરનો પણ પાક લેવાતો હતો. એક વાત અહીંયા નવી જાણીએ કે અહીંયા ડાંગર પણ થતી હતી. એટલે નદીના કિનારે ફૂલ પાણી હોય, વરસાદ હોય, એટલે સ્વાભાવિક છે કેટલાક પાકો ન થતા હોય તો એ થઈ જાય. તો એની અંદર એનો ઉપયોગ કરતા એમાં દાંતરડા, કુહાડી કે પાવડા જેવી વસ્તુનો ઉપયોગ કરતા, દાડમ, શેરડી, તરબૂચ એનો વાવતા અને એનો જમવામાં પણ ઉપયોગ કરતા હતા. આ ઉપરાંત પશુપાલનનો પણ ઉપયોગ કરતા, ગૃહ ઉદ્યોગ પણ એમનો ચાલતો હતો. બળદો, ગાય, ભેંસ, ઊંટ, ઘેટા, બકરા એમના પાલતુ પ્રાણીઓ હતા, એટલે એનો પણ એ લોકો ઉપયોગ કરતા હતા. દૂધ અને દૂધની બનાવટથી એ લોકો પરિચિત હતા. પાલતુ પ્રાણીમાં ખેતીની અંદર એનો ઉપયોગ કરતા હતા, કેમ કે જે જે બાળકોના રમકડા મળ્યા છે એ બાળકોના રમકડામાં નાના નાના બળદગાડા, એકા અને ચાર પેડાવાળા ગાડાનો પણ ઉપયોગ થયેલો હોય એમ દેખાય છે. વેપારની વાત કરીએ તો અહીંના લોકો એશિયાના જુદા જુદા દેશોમાં વેપાર કરવા જતા, જુદી જુદી સંસ્કૃતિઓનો વેપાર કરતા અને સંસ્કૃતિઓમાં જઈને ત્યાંથી પુષ્કળ વસ્તુ લાવતા. અહીંયા લોકો જે વેપાર કરવા જતા એના ઉપર એક વૃષભનું મોટું શાંત હોય એવો બળદ અથવા વૃષભનું ચિહ્ન લગાવતા, માટીને પલાળી દેતા, માટીને પલાળ્યા પછી એ જે તકતી બનાવી હોય બળદની, વૃષભની, એ એના પર સિમ્બોલ તરીકે મૂકતા, જેને મુદ્રા કહેવામાં આવતી, અને આ મુદ્રા લગાવતા હતા. હુન્નર ઉદ્યોગ પણ ઉત્તમ પ્રકારના હતા, નાના મોટા અનેક પ્રકારના ઉદ્યોગો હતા, શિલ્પનું કામ થતું, ત્યાર પછી કુંભારી કામ, લાકડા કામ, રંગાટી કામ, કાપડ વણાટ, અને નદીના કિનારે રહેતા એટલે દરેક પ્રકારની બીજી ચીજ વસ્તુઓનો પણ ઉપયોગ કરતા, અલગ અલગ માપપટ્ટીનો પણ ઉપયોગ થયેલો હોય તેવું વિદ્યાર્થી મિત્રો જાણવા મળે છે. એટલે આપણે ચોક્કસ કહી શકીએ કે અહીંની સંસ્કૃતિ એ નગર સંસ્કૃતિ હતી, એનો સમાજ ઉત્તમ હતો અને આર્થિક સ્થિતિ ઘણી સારી હતી. આ સિવાય બીજી એક મહત્ત્વની બાબત છે એની ધાર્મિક સ્થિતિની. તો અહીંના લોકો ધર્મમાં માનતા હતા, ખાસ કરીને ખોદકામમાંથી શંકુ આકારના પથ્થર, ઈંડા આકારના પથ્થર જેને કહીએ ને એવા મળ્યા છે. તો ભગવાન શિવના એ ઉપાસક હોઈ શકે, શિવલિંગનો પણ ઉપયોગ કરતા હતા પૂજામાં, અને એટલે શિવ પૂજા થતી હતી. કેમ કે જે જે મૂર્તિઓ મળી છે એમ એ મૂર્તિઓની અંદર ખાસ કરીને ગાય, હાથી, ત્યાર પછી સાંડ, શિવ, નંદી અને માતૃકા દેવીઓ, એ નાની નાની મૂર્તિઓ મળી છે. એટલે એ લોકો શિવની પૂજા કરતા હતા, યોગાસન પણ કરતા હશે. યોગાસનમાં બેઠેલા ભગવાન શિવ
એની મૂર્તિઓ ત્રણ મુખવાળા સિંહની મૂર્તિઓ પણ મળી છે. બે શિંગડાવાળા એવા પ્રાણીઓની પણ પશુઓની બેઠેલી મૂર્તિ આપણને પ્રાપ્ત થાય છે. એટલે ત્રિમૂર્તિ અથવા તો એકદંત જીવી મૂર્તિ, પછી શિવના સાથે ભગવાન પાશુપતની મૂર્તિ પણ પ્રાપ્ત થાય છે. ખોદકામમાંથી કેટલાક મકાનો એવા છે, મોટાભાગના મકાનો કેટલાક નહીં પણ મોટાભાગના મકાનો એવા છે કે જ્યાં ભગવાનની એ લોકો પૂજા કરતા હશે, નાની નાની ડબ્બીઓ મળી છે. એમાં અત્યારે તો માટી હતી પણ એમાં ધૂપ હશે, નૈવેદ્ય જેવું કોઈ વસ્તુ હશે અને અગરબત્તી અથવા તો સુગંધિત પદાર્થોનો ઉપયોગ કરતા હતા. એટલે નાની નાની મૂર્તિઓ શિવની, શિવની શંકુ આકારની અને શિવલિંગની એવી મૂર્તિઓનું એ લોકો પૂજાપાઠ તરીકે ઉપયોગ કરતા હશે. એની સાથે કેટલીક સ્ત્રીઓનો પણ કેટલીક મૂર્તિઓ મળી છે. એક ભાગ, કેટલાક ભાગ એવા છે જે મંદિરમાં દેવાલય તરીકેનો ઉપયોગ કરતા હોય, ઘરમાં કે ભાઈ પૂજાનો રૂમ છે કે પૂજાનો ભાગ છે. એ રીતે તો અહીંના લોકો માતૃકા દેવીની પૂજા કરતા હતા. અહીંયા એ લોકોની સાથે અનેક પ્રકારની મૂર્તિઓ હતી, સાથે સાથે દોરા, ધાગા અને માદળિયા પણ મળી આવે છે. ખોદકામમાંથી કેટલીક ભલે માટી થઈ ગઈ હોય પણ જે ધાગા જે છે એ ધાગા માદળિયા બાળકોને પહેરાવતા હશે, પોતે પણ એનો ઉપયોગ કરતા હશે. એટલે એવી કેટલીક દોરા ધાગા પહેરવાની પ્રથા હશે. અને સ્ત્રીઓની નગ્ન મૂર્તિઓ મળી આવી છે અને આ સ્ત્રીઓની નગ્ન મૂર્તિઓ એ કાંસાની પણ છે, તાંબાની પણ છે, સોનાની પણ છે, માટીની પણ છે. અને એ લોકો આ નગ્ન મૂર્તિઓને માતૃકા દેવી તરીકે ઓળખતા હશે અને એની પૂજા કરતા હશે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો એકલું માત્ર શિવનો ઉપયોગ નહોતા કરતા પણ પ્રકૃતિના દેવોનો પણ ઉપયોગ કરતા હતા, જેમ કે સૂર્ય, ચંદ્ર, જમીન, પાણી, વૃક્ષ, પીપળો, લીમડો, વડ, નાગ, સાપ, પર્વત, અગ્નિ વગેરેની આ લોકો પૂજા કરતા. એટલે પ્રકૃતિના દેવો, આકાશમાં રહેનારા દેવો, ધરતી ઉપર રહેનારા દેવો એ બધાને એ લોકો પૂજતા હતા. એક વાત એ બી ચોક્કસ, પીપળો વડ તો આજે પણ આપણે પૂજીએ છીએ, કાગડાનું પણ પૂજન આજે કરીએ છીએ અને નાગનું પણ પૂજન કરીએ છીએ, પાણી આવે નદીમાં તો એનું પણ પૂજન કરીએ છીએ. એટલે એ વખતની 5000 વર્ષ પહેલાંની સંસ્કૃતિ આપણે જોઈ શકીએ છીએ કે આ લોકો પ્રકૃતિના દેવ, ધરતી ઉપરના દેવ, આકાશ ઉપરના દેવ એ બધાને અલગ અલગ રીતે પૂજા કરતા હતા. હવે આવીએ માન્યતા ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ધાર્મિક માન્યતાઓ અને સામાજિક માન્યતાઓ અલગ અલગ છે અને અહીંના લોકો સબને દાટતા હતા અને કારણ કે નદીના કિનારે રહેતા હતા, લાકડાનું કહું એવું જ નહોતું કે લાકડું નહોતું મળતું, પણ સબને દાટવાની પ્રથા હતી અને એ દાટવાની સાથે સાથે કેટલીક ચીજ વસ્તુ પણ મૂકતા હતા, માદળિયા પહેરતા હતા, જંતર મંતરમાં માનતા હતા અને કેટલાક લોકો તો સુકન અપસુકનમાં પણ માનતા હતા. એટલે તમે વિચારો કે નગર સંસ્કૃતિ છે, 5000 વર્ષ જૂની છે અને છતાંય હાલની સંસ્કૃતિની સાથે એ સંબંધ ધરાવે છે. આજે પણ આપણે સુકન અપસુકનમાં માનીએ છીએ, માદળિયા પણ પહેરીએ છીએ, જંતર મંતરમાં પણ માનીએ છીએ. એટલે વિદ્યાર્થી મિત્રો, એ વખતની આખી પ્રવૃત્તિ, એ વખતની આખી સંસ્કૃતિ હાલની સંસ્કૃતિ જેટલી જ છે, આના કરતાં પણ વધારે સારી હતી, કેમ કે નગર સંસ્કૃતિ હતી અને નદીની અંદર એ લોકો રહેતા, એટલે આજુબાજુ જંગલમાં રહેતા, નદીની જોડે જ રહેતા અને જંગલી જાતિઓ એ કદાચ આક્રમણ કરી હોય અથવા તો કોઈ કારણસર, કોઈ કારણસર ધરતીકામ જેવું થયું હોય અથવા નદીના કિનારે રહેતા હતા, મોહનજો દડો, હડપ્પા, લોથલ આ બધા નદી અને દરિયા કિનારના જગ્યાએ, એટલે કદાચ નદીમાં પૂર વધારે આવ્યું હોય અને આ સંસ્કૃતિનો વિનાશ થયો હોય. આપણે આ બધી જ વસ્તુઓ જોઈ છે, આ ચિત્રોમાં જોયા, ફોટામાં જોયા, પણ વિદ્યાર્થી મિત્રો દરેકનો અંત હોય છે. આપણી આ સંસ્કૃતિ 5000 વર્ષ જૂની સંસ્કૃતિ છે અને એમાંથી આટલી બધી વસ્તુઓ, જો સ્ત્રીઓના શણગારની, પુરુષોના શણગારની, સૌંદર્ય પ્રસાધન સાધનોની, ખાવાની, અનાજની અને ધર્મની માહિતી મળે છે, તો એ સંસ્કૃતિનો વિનાશ એવા સંજોગોમાં થયો, કાં તો કોઈ જંગલી ધાડાઓએ આક્રમણ કરી હોય અને આ નગર સંસ્કૃતિ નાશ પામી હોય, અથવા તો નદીના કિનારે રહેતા પૂર આવ્યું હોય અને પૂરથી બચવા પ્રયત્ન કર્યો હોય અને આ સંસ્કૃતિનો વિનાશ થયો હોય, કાં તો ધરતીકંપ થયો હોય અને પોતે બચવા પ્રયત્ન કર્યો હોય.
એટલે કેમ કે કેટલાક મકાનો બે માળના છે, કેટલાક એક માળના છે, કેટલા લોકો બચવા માટે દોડ્યા છે. તો દાદર જેને કહીએ આપણે, સીડી જેને કહીએ, ત્યાં કેટલીક જગ્યાએથી આવી શબો મળી આવે છે. એટલે કદાચ કોઈ કારણસર ગમે તે રીતે પણ આ સંસ્કૃતિમાં વિના અચાનક આવ્યો હોય અને બચવા પ્રયત્ન કર્યો અને આ નગર સંસ્કૃતિ નાશ પામી હોય. આપણા માટે વિદ્યાર્થી મિત્રો ગૌરવની બાબત છે કે ઈસવીસન પૂર્વે 5000 વર્ષ પહેલાં સિંધુ ખીણની સાથે સાથે બેબીલોન, હડપ્પા કે મોહેંજોદડો એની સાથે તાલ મિલાવતા દુનિયાના દેશોમાં વેપાર કરતા અને પુષ્કળ એવું સુંદર સારું જીવન જીવતા, આરોગ્યની દ્રષ્ટિએ અને સ્વચ્છતાની દ્રષ્ટિએ ગંદા પાણીના નિકાલની, ચોખ્ખા પાણીના માટેની આ સંસ્કૃતિને ઇજનેરી વિભાગની બાંધકામની માહિતી એ આપણા માટે ગૌરવની બાબત છે. ઓકે, થેન્ક યુ.